નમસ્કાર, હું જલ્પા ભાર્ગવ પરમાર પર્યાવરણ બચાવીએ વિશે એક કવિતા કહીશ. ક્યાં સુધી રહેશું આ જ્ઞાનના અંધકારમાં, ક્યાં સુધી રહેશું આ જ્ઞાનના અંધકારમાં. હવે તો જાગો, પડ્યા પડકાર કુદરતના. વૃક્ષો કાપી જંગલો કર્યા વેરાન, વૃક્ષો કાપી જંગલો કર્યા વેરાન. ઊંચી ઊંચી ઇમારતો ચણી જાણે પત્તાના મહેલ સમાન. નદી તળાવ કૂવા સિંચી સિંચી કર્યા જળસ્તર નીચા, નદી તળાવ કૂવા સિંચી સિંચી કર્યા જળસ્તર નીચા. ધરતી બની છે બંજર, વિસ્તર્યા છે રણ પ્રદેશ. યુઝ એન્ડ થ્રોનો ચીલો અપનાવી, યુઝ એન્ડ થ્રોનો ચીલો અપનાવી ઠેર ઠેર કર્યા છે કચરાના ખડકલા. ગંદકીથી ઉભરાતા ઉકરડા ને રસાયણો ઝેર સમાન. ધૂંધળું થયું છે આકાશ ને હવા બની છે મલિન, ધૂંધળું થયું છે આકાશ ને હવા બની છે મલિન. માનવીની લાલચે તો પ્રકૃતિને કરી છે ક્ષીણ. નથી રહ્યા શુદ્ધ ફળ ફળાદી ને વનસ્પતિ, નથી રહ્યા શુદ્ધ ફળ ફળાદી વનસ્પતિ ને ઘી દૂધ. રાસાયણિક ખાતરે તો છીનવ્યું છે ધરતી માનું હીર. હવે જાગ, આવે છે ચેતવણી દરરોજ, હવે જાગ, આવે છે ચેતવણી દરરોજ. વાવાઝોડા, વહેલા વરસાદ, શુષ્કતા અને ભૂસ્ખલન એ બધું તારી નિશ્ચિંતા પર ખીલેલું છે વ્યંગ. જાગ તું, રક્ષણ કર પર્યાવરણનું, લે પ્રકાશ સુરત દાદાનો ને શીતળતા ચાંદા મામાની. પ્લાસ્ટિક છોડ, ન ફેંક કચરો જ્યાં ત્યાં, રાખ સાફ સફાઈ. બસ એટલી અરજ છે આ જલ્પાની. અસ્તુ.